હવે આ ક્વેશ્ચન એકદમ ઇઝી છે મિત્રો. જુઓ શું આપ્યું છે કે વર્તુળની ત્રિજ્યામાં 30% વધારો કરતાં તેના ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થાય. તો મિત્રો વર્તુળની ત્રિજ્યા બરાબર આપણે ધારી લઈએ કે ધારો કે આર બરાબર 10 છે બરાબર, અને વર્તુળનું ક્ષેત્રફળ તમને ખબર છે કે પાઈ આર સ્ક્વેર થતું હોય છે, એટલે કે આની અંદર આર હોય છે અને ક્ષેત્રફળમાં આરનો વર્ગ હોય છે. તો સિમ્પલ વસ્તુ છે મિત્રો કે માનો કે 10 ત્રિજ્યા હોય તો એનું ક્ષેત્રફળ કેટલું થાય, 10 વર્ગ એટલે કે 100 બરાબર. હવે આપણે ત્રિજ્યામાં 10% વધારો કરીએ છીએ બરાબર, ત્રિજ્યામાં કેટલાનો સોરી ત્રિજ્યામાં આપણે 30% વધારો કરીએ છીએ, તો 10 ના 30% કરીએ તો કેટલા થઈ જાય, 13 થઈ જાય બરાબર છે. ચાલો 13 વર્ગ કેટલો થઈ જાય મિત્રો, 13 વર્ગ થઈ જશે 169. તો કેટલો વધારો થયો, તો કે 169 વધારો થયો છે ને. એકદમ સિમ્પલ આપણે શું કર્યું, 10 ધાર લીધી ત્રિજ્યા બરાબર, 30% વધારો, 30% વધારો કરીએ 10 એ 3 વધારો થાય, 100 એ 30 વધારો, 10 એ કેટલાનો તો 3 વધારો, એટલે 13 થઈ ગયા. હવે 10 વર્ગ 100 થાય તો 13 વર્ગ 169 થાય, તો કેટલાનો વધારો થયો, 169. તો જવાબ થશે તમારો મિત્રો 169 બરાબર. ચાલો સ્ક્રીનશોટ લેવો તો લઈ લેજો, કાઢી નાખું છું.